જગત રૂઠી ગઈ હતી મારી નાત જગત રૂઠી ગઈ હતી પોતાના એ તર છોડી દીધા તા મારા સગો મારા બાપ પાણિયા અવસ્થા તેથી નિશ્ચિત હતી જેનો ઉસો આપ હતો ક્યાં જાવું તો આ ગઢડિયાના માર્ગે સબી પાટડીઓ ડુંગર છે જે હાલમાં કેડે હાલતા હાલતા ને જગત નહીં સાંભળ્યું હોય એને દેવી નહીં સાંભળી હોય મારી મારા બાપ નાનજીની દેવી મારા બાપ બે ભાઈ ઉગાલા પગ પહેરવા લુગડું ન મળે પહેરવા લુગડું ન મળે પગમાં પગરું ખૂન મળે મારી ગરીબ એ સમય કેવો હોય છે પાછું વળી વળી જોતા જતા હતા કોઈ મન પાસા વાળવા કોણ પાછું વાળવા આવે રોતા રોતા હાલી નીકળ્યા મધરાજ થઈ ગઈ હતી છતાં એમને વાત કરી ને કે બાપ ને ચિંતા થાય મારા પહોળા ક્યાં વયા ગયા છે મારા બસડા નું કોણ ધણી હશે લાવ ને એની ખબરે જાઓ મારી નાથ તેથી બરોબર ગઢડિયાના સીમાડામાં આવી જાય જાલન બાપુ જોઈ જાય બે ભાઈ આલ્યા જને આંખમાંથી આવું દારૂ મારી નાથ એ રોતા રોતા આલ્યા આવે મારી દેવી રૂઠી ગઈ જગત રૂઠી ગયું કોઈ રહ્યું નહીં એ જગતે તો તરસોડી દીધા પણ બાપની દેવી તેરે ધામ તેથી રોતા રોતા આવતા હતા ને તે જાલણ બાપુ જોઈ ગયા કઈ બાજુથી આવો છો બેટા એને દીકરા કોણે રાખ્યા હતા હો આ એને દીકરા કોણે રાખ્યા હતા નાના નાના હતા ને મોટા એને કર્યા આ ઈ કુળ છે પણ મારી માં શેખ મને તને જાજા જહના તેથી મારી ભાણી અવશ્યમની દેવી હામો કરા કર્યો તો જાલન બાપુએ કે મળે હા મળે હા એ તારા કાળિયા બાપો બાપો મને પાલકા ગામના મને હિમાને લઈ જઈ મને હે તરતી નહીં મને હે તરતી નહીં મારી માં છે અટાણે તો બેટા તું સરપંચ છો તને રાજા કરીને ફેરવું છું પણ હજે કદાચ માંગી લે અને એક દીજો દિલ્હી નું રાજ નો અપાવું ને ત્યારે મને બંગલાના રખાને મને શેઠ ને મને ખોટ લાગી જાય બાપ અને બેટા કદાચ સાંભળ મારા કાળિયા આ જગ્યામાં મારા બંગલાના રખાની સેવા કરી છે ને તારી સામે કોઈ લાંબી આંગળી સીંધે અને કદાચ લેલા જમના નામની તોપું માંડે તો તોપું ફૂટવા દઉં ને તેથી મને ભંગડાના રખાને મને શેખ ને મને ખોટ લાગી જાય બા
જય શ્રી